आजादी का अमृत महोत्सव अंतर्गत बीएसएफ जवानों द्वारा योजाएल साइकिल रैली राज्यपाल श्री आचार्य देवव्रते प्रस्थान करावी। વધુમાં જણાવ્યું હતું કે દેશમાં ભાઈચારા એકતાનું વાતાવરણ બનાવી ભારતને ફરી વિશ્વગુરુ બનાવીએ। દાંતીવાડા બીએસએફ કેમ્પસ ખાતેથી રાજ્યપાલ શ્રી આચાર્ય દેવવ્રતે ફ્લેગ ઓફ કરી પ્રસ્થાન કરાવ્યું હતું। રાજ્યપાલ શ્રી આચાર્ય દેવવ્રતે સાયકલ રેલીમાં જોડાયેલા બીએસએફના જવાનોને અભિનંદન પાઠવતા જણાવ્યું હતું કે આ સાયકલ યાત્રાથી સમાજને નવી પ્રેરણા મળશે। તેમણે કહ્યું કે જે લોકો પોતાનો ઇતિહાસ યાદ રાખે છે તેઓ જ ઇતિહાસ રચી શકે છે। તેમણે કહ્યું કે દેશના નામી અનામી લાખો ક્રાંતિકારીઓએ ફાંસીના ફંદે ચડી મુઘલો અંગ્રેજોની લાંબી ગુલાબીમાંથી આપણને મહામૂલી આઝાદી અપાવી છે। તેનાથી આવનારી પેઢી માહિતગાર થાય તે માટે વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ આઝાદી કા 75ના વર્ષની ઉજવણી અંતર્ગત 75 અઠવાડિયા સુધી આઝાદી કા અમૃત મહોત્સવ ઉજવવાનું નક્કી કર્યું છે। તેમણે કહ્યું કે ક્રાંતિકારી શહીદોએ અંદમાન નિકોબારની કાળા પાણીની જેલની યાતનાઓ ભોગવી આપણને આઝાદીના મીઠા ફળ આપ્યા છે, ત્યારે દેશમાં ભાઈચારા એકતાનું વાતાવરણ બનાવી ભારતને ફરી વિશ્વગુરુ બનાવીએ। રાજ્યપાલશ્રીએ સુખદ યાત્રાની શુભકામના વ્યક્ત કરતાં કહ્યું કે દેશભરમાં આવી યાત્રાઓનું આયોજન કરી કુરૂતિઓ સામે નવજાગરણ લાવીએ, આઝાદીના 75 વર્ષની ઉજવણી ખૂબ જ માન સન્માન અને ગૌરવથી કરીએ। આ પ્રસંગે સ્વાગત પ્રવચન કરતા બીએસએફના આઈજી જીએસ મલિકે જણાવ્યું હતું કે દેશની આઝાદીના 75 વર્ષની ઉજવણી આઝાદી કા અમૃત મહોત્સવ અંતર્ગત દાંડીથી તારીખ 13 સપ્ટેમ્બરના રોજ નીકળેલી આ સાયકલ યાત્રા 4 રાજ્યમાં 1308 કિલોમીટરનું અંતર કાપી તારીખ 2 ઓક્ટોબર મહાત્મા ગાંધીના જન્મદિવસે રાજઘાટ દિલ્હી પહોંચશે। દાંતીવાડા બીએસએફ કેમ્પસ ખાતે રાજ્યપાલશ્રીનું ગાર્ડ ઓફ ઓનર દ્વારા સ્વાગત કરવામાં આવ્યું હતું। આ પ્રસંગે બનાસકાંઠા કલેક્ટર આનંદ પટેલ, જિલ્લા વિકાસ અધિકારી સ્વપ્નિલ ખરે, દાંતીવાડા કૃષિ યુનિવર્સિટીના કુલપતિ ડૉક્ટર આરએમ ચૌહાણ, બીએસએફ કમાન્ડન્ટ ડીએસ અહલાવત અને એકે તિવારી પ્રાંત અધિકારી વીસી બોરડાણા સહિત અધિકારીઓ, બીએસએફના જવાનો અને વિદ્યાર્થીઓ ઉપસ્થિત રહ્યા હતા। इन 75 वर्ष में हम उन क्रांतिकारियों को स्मरण करें, उनके प्रति अपने श्रद्धा सुमन अर्पित करें और जिस सोच को लेकर उन्होंने बलिदान दिया था कि मेरा देश कैसा होगा, आज मैं और आपने उनकी उन भावनाओं का सम्मान करते हुए एक संकल्प लेना है कि आजाद भारत विकास के रास्ते तय करेगा, इसकी एकता अखंडता निर्बाध रूप से आगे बढ़ती चलेगी, हमारे में भाईचारा एकता का भाव पैदा होगा और सारे मिलकर के भारत का चहुमुखी विकास और आत्मनिर्भर, जो प्रधानमंत्री जी का आज नारा है, ऐसा आत्मनिर्भर भारत जो विश्व का गुरु दोबारा बन सके, इन संकल्पों को लेकर आज ये साइकिल यात्रा बॉर्डर सिक्योरिटी फोर्स के सौजन्य से जहां भी ये युवा शक्ति गुजरती जाएगी।